विद्यार्थी मित्रों केम छो? मजा माने धोरण त्रण मा अने आजना गुजराती ना लेक्चर मा हूँ तमारा बद्दानु स्वागत करू छू। तो स्टूडेंट्स तमने बद्दाने वेलकम। चलो स्टूडेंट्स हवे तमे बद्दा लेक्चर माटे रेडी छो ने? मने लागे छे के मारा बद्दा स्टूडेंट्स लेक्चर माटे एकदम रेडी छे। तो आज आप शू करवानू छे जुओ? तो आज आप पाठ छ बतक अने अथवा पण हंसनो स्वाध्याय छे ए करवानो छे, बराबर। तो सौथी पहला तमारे स्वाध्याय समझवानो छे अने पछी तमारे लखवानू छे, ओके। तो रेडी बद्दा स्टूडेंट्स? पहला समझी लियो पछी लखवानू छे। तो समझवा माटे रेडी? चलो आपणे आगळ वधीए। जो पहेलो प्रश्न शुं छे? वाँचो बोलो अने लखो। आपणी स्वाध्याय छे ए स्टार्ट करी दीधो छे, बराबर। क्यारनो? बे त्रण दिवस थई गया, परंतु तमने बधाने खबर छे के आपणो नवो कोर्स छे अने नवा कोर्समां छे ई स्वाध्याय मां घणी बधी प्रवृत्तिओ छे, घणा बधा प्रश्नो छे, बराबर। मोटो स्वाध्याय छे, बराबर। एटले सौथी पहला आपणे पाठ्यपुस्तकनो स्वाध्याय करीए छीए, राइट स्टूडेंट्स। पाठ्यपुस्तकनो स्वाध्याय थई जाय पछी आपणे स्वाध्याय पोथीनो स्वाध्याय करशुं, बराबर। तो जे स्टूडेंट्स पासे पाठ्यपुस्तक होय ए आ बधुं छे ई पाठ्यपुस्तकमां लखशे, अने जे स्टूडेंट्स पासे पाठ्यपुस्तक न होय गुजरातीनुं ए स्टूडेंट्स आ बधुं छे ई गुजरातीनी फेरबुकमां लखशे। समझाई गयुं स्टूडेंट्स तमने लोकोने? हाँ। जो उदाहरण तमने आपेलुं छे, वाँचो बोलो अने लखो। उदाहरण, दवा केम लेवी पड़े? તાવ આવ્યો છે તેથી, અથવા આપણે એમય બોલી શકીએ કે તાવ આવ્યો છે એટલે। હવે આપણે ગઈકાલના લેક્ચરમાં પણ તેથી અને એટલે એનો ઉપયોગ કરતા શીખી ગયા, રાઈટ। તો આજે પણ આપણે એ જ કરવાનું છે, તેથી અને એટલે, અથવા તો, બરાબર, તેથીનો ઉપયોગ કરો અથવા તો એટલેનો ઉપયોગ કરો, બરાબર। જો પહેલો પ્રશ્ન શું છે? બ્રશ શા માટે કરીએ છીએ? શા માટે કરીએ છીએ સ્ટુડન્ટ્સ? બ્રશ ખબર છે તમને લોકોને? દાંત સ્વચ્છ રહે અને તંદુરસ્ત રહે તેથી, બરાબર। જો આ જે આપણને ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે એનો આન્સર આપણે તેથી પણ આપી શકીએ અને એટલેથી પણ આપી શકીએ। જો બ્રશ શા માટે કરીએ છીએ? તો કે દાંત છે ને એ સ્વચ્છ રહે અને તંદુરસ્ત રહે ને, એટલે, તો એટલેથી પણ આપી શકીએ આપણે, અને દાંત સ્વચ્છ રહે અને તંદુરસ્ત રહે તેથી। સમજાઈ ગયું? ચલો હવે બધા સ્ટુડન્ટ્સે મારી સાથે બોલવાનું છે। પહેલા સવાલ બોલશું પછી જવાબ, બરાબર। જવાબ છે આપણે બે લીટીમાં બોલશું। સમજાઈ ગયું? ચલો બ્રશ શા માટે કરીએ છીએ? જવાબ, દાંત સ્વચ્છ અને સુંદર તંદુરસ્ત રહે તેથી, બરાબર। પછી, તો કે દાંત સ્વચ્છ રહે અને તંદુરસ્ત રહે એટલે, બરાબર। સમજાઈ ગયું બધા સ્ટુડન્ટ્સને? હું હજી એકવાર રિપીટ કરું છું, બ્રશ શા માટે કરીએ છીએ? દાંત સ્વચ્છ અને તંદુરસ્ત રહે તેથી, દાંત સ્વચ્છ અને તંદુરસ્ત રહે એટલે, બરાબર। ચલો હવે બીજું, ચોકલેટ કેમ ખરીદી? કેમ ખરીદી ચોકલેટ? તો જવાબ, બર્થડે હતો એટલે, બર્થડે હતો તેથી। સમજાઈ ગયું? ચલો હવે બધા મારી સાથે બોલશે, ચોકલેટ કેમ ખરીદી?
बर्थडे हतो एटले बर्थडे हतो तेथी बराबर। चलो हवे त्रीजू, अश्विन शा माटे रड़ियो, शा माटे रड़ियो अश्विन? तो एनो जवाब लपसी पड़ियो तेथी, लपसी पड़ियो एटले। बराबर समझाई गयु स्टूडेंट्स? चलो हवे बद्दा मारी साथे बोल से, अश्विन शा माटे रड़ियो? जवाब लपसी पड़ियो तेथी, लपसी पड़ियो एटले। बराबर हवे चौथु, जागृति शा माटे दौड़ी? शा माटे दौड़ी जागृति? रिक्षा आवी तेथी, रिक्षा आवी एटले। बराबर पांचमू, वहला केम ऊंघी गया? जवाब थाक लाग्यो तेथी, थाक लाग्यो एटले। बराबर बे जवाब आपी आपने, कया कया? थाक लाग्यो तेथी, थाक लाग्यो एटले। बराबर बधा स्टूडेंट्स ने समझाई गयु ने? हूँ फरी एक बार रिपीट करूँ छू, जे स्टूडेंट्स ने ना समझायू होय ए समझी ले बराबर, अने पछी वीडियो स्टॉप करीने लखी नाखशे। ओके चलो पेलू शू छे, ब्रश शा माटे करीए छीए? जवाब दांत स्वच्छ अने तंदुरस्त रहे तेथी, दांत स्वच्छ अने तंदुरस्त रहे एटले। बीजू, चॉकलेट केम खरीदी? जवाब बर्थडे हतो एटले, बर्थडे हतो तेथी। त्रीजू, अश्विन शा माटे रड़ियो? जवाब लपसी पड़ियो तेथी, लपसी पड़ियो एटले। चौथू, जागृति शा माटे दौड़ी? जवाब रिक्षा आवी तेथी, रिक्षा आवी एटले। पांचमू, वहला केम ऊंघी गया? जवाब थाक लाग्यो तेथी, थाक लाग्यो एटले। बराबर समझाई गयु बधा स्टूडेंट्स ने? समझाई गयु ने? तो हवे आपणे नेक्स्ट प्रश्न करिए, कयो छे जुओ तो। क्यूँ बराबर समझाए, बराबर लगे तेनी सामे साचू करो, जो बराबर न लगे तो नीचे लीटी करेलो शब्द बदली ने काउंस माथी बीजो विकल्प मूको। काउंस में शू छे? के अने तो पण। एटले जो स्टूडेंट्स, हवे हूँ तमने सौथी पहला तो सूचना समझाऊ। अहीं आपने घणा बधा वाक्यो आपेला छे बराबर, तो सूचना आपने एम कहे छे के जो तमने क्यूँ वाक्य छे योग्य लागे छे अने बराबर रीते समझाय छे, बराबर लागे छे, तो तमने जे वाक्य बराबर लागतु होय, अर्थपूर्ण लागतु होय, ए त्यां तमारे बॉक्स में साचानी निशानी करवानी छे। अने जो तमने जे वाक्य बराबर न लागतु होय तो एनी नीचे जे शब्द होय ने लीटी करेलो, ए लीटी करेलो शब्द बदलवानो छे, अने एनी जग्याए के अने तो पण एटले आ बधामांथी जे त्यां शब्द योग्य लागे ई तमारे मूकवानो छे। बराबर समझाई गयु स्टूडेंट्स? चलो पहला समझी लियो, पछी हूँ फरीथी एक बार रिपीट करीश। पेलू छे, कोमल अने करीना वातो करे छे। तो जो तो स्टूडेंट्स, आ वाक्य तमने समझाय छे, बराबर लागे छे? कोमल अने करीना वातो करे छे, तो तमने आ वाक्य छे बराबर लागे छे, आ वाक्य तमने समझाय छे।
હા, મને આ વાક્ય છે એ સમજાય પણ છે અને યોગ્ય પણ લાગે છે, બરાબર? તો અહીંયા આપણે શું કરશું? સાચાની નિશાની શું કરશું? સાચાની નિશાની કરશું, બરાબર? કારણ કે અહીંયા શું છે? અને છે, અને કોમલ અને કરીના વાતો કરે છે, બરાબર? તો એ બંને વાતો કરે છે અને એ જે છે અહીંયા અનેથી જોડેલું છે વાક્ય, એટલે આ વિધાન છે એ કેવું છે? સાચું. હવે જુઓ બીજું શું છે, તને શું ભાવે, કેરી કે કેળા? તો સ્ટુડન્ટ્સ, આ વિધાન, આ વાક્ય તમને બરાબર સમજાય છે? તમને લાગે છે એ બરાબર? હા, આ વિધાન મને સમજાય છે અને બરાબર પણ લાગે છે, બરાબર? તને શું ભાવે, કેરી કે કેળા? તો આ વિધાન છે કેવું છે? બરાબર છે. તો આપણે કાઉન્સમાં શું કરશું? સાચાની નિશાની કરશું. શું કરશું? સાચાની નિશાની, બરાબર? હવે ત્રીજું શું છે જુઓ તો, કાલે સોમવાર છે અને મંગળવાર, તો આપણે શું પૂછીએ છીએ? કાલે સોમવાર છે અને મંગળવાર એવું થોડી પૂછીએ, આપણે શું પૂછીએ સ્ટુડન્ટ્સ? તમને આ વાક્ય યોગ્ય લાગે છે? નહીં, મને તો આ વાક્ય નથી સમજાતું કે નથી યોગ્ય લાગતું, બરાબર? તો અહીંયા શું આવશે? આપણે કોઈને ક્વેશ્ચન પૂછીએ કે કાલે સોમવાર છે કે મંગળવાર, એમ જ પૂછીએ ને, એમ થોડી પૂછીએ કે કાલે સોમવાર છે અને મંગળવાર છે, નહીં. તો એ વાક્ય કેવું થઈ જાય? ખોટું થઈ જાય, અર્થ વગરનું થઈ જાય. તો અહીંયા શું આવશે? આમાંથી કે આવશે, અને આવશે, તું આવશે, એટલે શું આવશે? તો કે આવશે. કાલે સોમવાર છે કે મંગળવાર, બરાબર? તો આપણે જો અને ભૂસી નાખ્યું અને શું લખ્યું? કે. શું લખ્યું? કે લખ્યું. સમજાઈ ગયું? તો આપણું વાક્ય કેવી રીતે બની ગયું? કાલે સોમવાર છે કે મંગળવાર, બરાબર? સમજાઈ ગયું ને સ્ટુડન્ટ્સ? ચલો હવે ચોથું, થેલીમાં ખૂબ ભાર હતો અને મેં ઉચકેલી હતી. જો થેલીમાં બહુ ભાર હતો તો અનેથી તો વાક્ય બરાબર લાગતું નથી, એટલે આપણે જોઈએ કાઉન્ટ્સમાંથી કે આવશે. થેલીમાં ખૂબ ભાર હતો કે મેં ઉચકી લીધી, કે નહીં આવે. જો અને પણ નહીં આવે, તો પણ નહીં આવે, તો શું આવશે? એટલે. શું આવશે? એટલે આવશે. તો શું લખશું આપણે? થેલીમાં ખૂબ ભાર હતો એટલે મેં ઉચકી લીધી, બરાબર? થેલીમાં ખૂબ ભાર હતો એટલે મેં ઉચકી લીધી, રાઈટ? હવે પાંચમું, તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું. જો આ વાક્ય છે એ તમને બરાબર સમજાય છે, બરાબર લાગે છે? નહીં, આ વાક્ય મને સમજાતું પણ નથી અને મને બરાબર લાગતું પણ નથી, બરાબર? તો અહીંયા શું આવશે સ્ટુડન્ટ્સ? કે આવશે, અને આવશે, તો પણ આવશે, કે એટલે આવશે? હા, શું આવશે? અને. તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું, રાઈટ? આવી રીતે સાચું વાક્ય બનશે કે તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું, બરાબર? ચલો પાંચે પાંચ વાક્ય થઈ ગયા છે. બધા સ્ટુડન્ટ્સનું ધ્યાન અહીંયા હું ફરી એકવાર રિપીટ કરું છું, જેને ન સમજાયું હોય એ સમજી લેશે, બરાબર? જુઓ આપણને સૂચનામાં શું કીધું છે? તો આપણને સૂચનામાં કીધું છે કે જે વાક્ય તમને બરાબર
समझातू होय, तमने बराबर लागे अने एनो अर्थ होय तो आपणे ए वाक्यनी सामे साचानी निशानी करशुं। अने जो तमने वाक्य छे ई बराबर न लागे, बराबर ई जे शब्द छे ई तमने वाक्यमां बराबर न लागे तो ई शब्दने बदले काउंसमां तमने घणा विकल्पो आप्या छे, तो ई चार विकल्प छे, पांच विकल्प छे, एमांथी तमे जे योग्य लागे ई चारमांथी कोई पण एक विकल्प छे ई लखी शको छो। ओके, जो क्या छे तो के अने तो पण, एटले आ चार विकल्प जे छे ई तमने आपेला छे। ओके, चलो पेलू कोमल अने करीना वातो करे छे, तो आ जे वाक्य छे ए मने तो बराबर लागे छे अने बराबर रीते समझाय पण छे, એટલે હું અહીંયા સાચાની નિશાની કરીશ, બરાબર। હવે બીજું છે, તને શું ભાવે, કેરી કે કેળા, તો આ વિધાન પણ મને એકદમ બરાબર લાગે છે અને બરાબર સમજાય પણ છે, બરાબર। તો અહીંયા પણ હું સાચાની નિશાની કરીશ। હવે ત્રીજું, કાલે સોમવાર છે અને મંગળવાર, તો જુઓ સ્ટુડન્ટ્સ, અનેથી વાક્ય છે ઈ બનતું નથી, તો અનેની બદલે આપણે શું લખશું, તો પણ લખશું, એટલે લખશું કે તો આપણે જ વિચારીએ કે આપણે કોઈકને પૂછીએ કે સોમવાર છે કે મંગળવાર, તો આપણે શું લખીએ અંદર, કે લખીએ ને, કાલે સોમવાર છે કે મંગળવાર, તો અહીંયા શું આવશે, કે આવશે, તો આપણે અનેને ચેકો મારશું, બરાબર, અનેને ચેકી અને કે લખશું, કાલે સોમવાર છે કે મંગળવાર, બરાબર। પછી ચોથું, થેલીમાં ખૂબ ભાર હતો અને મેં ઉચકી, તો અને આવશે નહીં, થેલીમાં ખૂબ ભાર હતો ને એટલે મેં ઉચકી, આપણે એમ કહીએ ને, તો અહીંયા શું જવાબ આવશે, એટલે આવશે અને આવશે નહીં, થેલીમાં ખૂબ ભાર હતો એટલે મેં ઉચકી લીધી। ઓકે, ચલો હવે પાંચમું શું છે, તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું। જો સ્ટુડન્ટ્સ, અહીંયા તો પણ આવશે નહીં, શું આવશે, અને આવશે, તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું, બરાબર। હવે પાંચ પૂરા થઈ ગયા, છઠ્ઠું જોઈએ, હાથ ધુઓ કે જમી લો, આપણે એમ કહીએ છીએ કે તું હાથ ધોઈ લે કા જમી લે, એવું કહીએ, નહીં, તું હાથ ધો અને જમી લે, એમ કહી ને મમ્મી, તો અહીંયા શું છે, હાથ ધો કે જમી લો, તો આપણે શું લખવાનું છે, કેની બદલે અને લખવાનું છે, શું લખવાનું છે, અને, હાથ ધો અને જમી લો, બરાબર, હાથ ધો અને જમી લો। હવે સાતમું છે, તે ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા, શું છે સાતમું, તે ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા। હવે સ્ટુડન્ટ્સ, આ વાક્ય છે એ મને એકદમ પરફેક્ટ લાગે છે, બરાબર, અને એનો મિનિંગ પણ થાય છે કે જે વ્યક્તિ છે એ ઇનામ જીત્યો છે અને બધા એને અભિનંદન આપે છે, બરાબર। તો આ વિધાન છે એ કેવું છે, બરાબર છે, તો આપણે અહીંયા શું કરશું સ્ટુડન્ટ્સ, સાચાની નિશાની કરશું, શું કરશું, સાચાની નિશાની, તે ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા, સાચી વાત। ઓકે, હવે આઠમું, વરસાદ પડતો હતો તો પણ તેણે છત્રી લીધી,
जो तो पण आवशे अहींया नहीं तो शुं आवशे आपणे सौथी पहला विचारीए कि वरसाद पड़तो हतो तो पण एने छत्री लीधी नहीं तो शुं आवशे तो कि वरसाद पड़तो हतो ने एटले एने छत्री लीधी आपणे एम कहीए ने हाँ तो अहींया जवाब शुं आवशे एटले एटले थी वाक्य केवुं बनशे परफेक्ट वरसाद पड़तो हतो एटले तेणे छत्री लीधी बराबर वरसाद पड़तो हतो एटले तेणे छत्री लीधी शाह मृगना पग लांबा होय छे तो पण ते झड़पथी चाले छे जो आपणे आवी रीते करी शकीए नहीं तो शू लखाय शाह मृगना पग पण लांबा होय छे एटले ते झड़पथी चाले छे तो अहींया आपणे शू लीधुं एटले बराबर ने एटले थी वाक्य आपणे बराबर बनाव्युं शाह मृगना पग लांबा होय छे एटले ते झड़पथी चाले छे बराबर हवे दसमुं जोईए आपणे खूब वरसाद पड़तो हतो एटले बतकड़ू झूपड़ी में रोकायुं तो आ विधान छे ई साचुं छे हा मने तो साचुं लागे छे तमने लागे छे साचुं खूब वरसाद पड़तो हतो एटले बतकड़ू झूपड़ी में रोकाई गयुं तो जो आ विधान छे ई केवुं छे साचुं छे तो आपणे शुं करशुं अहींया साचानी निशानी करशुं बराबर शुं करशुं साचानी निशानी करशुं समझाई गयुं बधा स्टूडेंट्स ने समझाई गयुं ने चलो हूँ फरीथी रिपीट करू छूं छठ्ठू हाथ धुओ अने जमी लो सातमू ते इनाम जीत्यो एटले बधाए तेने अभिनंदन आप्या वरसाद पड़तो हतो एटले तेने छत्री लीधी शाह मृगना पग लांबा होय छे एटले ते झड़पथी चाले छे दसमू खूब वरसाद पड़तो हतो एटले बतकड़ू झूपड़ी में रोकायुं समझाई गयुं बधा स्टूडेंट्स ने तो आपणे नेक्स्ट प्रश्न जोईए शुं छे जुओ तो जे जे शब्दों बराबर न लागे ते शब्दों छेकी नाखो बराबर एटले के तमने अहींया चार शब्द आपेला छे तो तमने जे योग्य न लागे बराबर न लागे त्यां तमारे शुं करवानुं छे छेको मारवानो छे बराबर उदाहरण तमने आप्युं छे हूँ घरेथी मोड़ी निकली तेथी निशाळे समयसर पहोंची એવું આવે નહીં શું આવશે વિચારો હા વિચાર્યું બધા સ્ટુડન્ટ્સે અને આવશે હું ઘરેથી મોડી નીકળી અને નિશાળે સમયસર પહોંચી ગઈ નહીં કે આવશે હું ઘરેથી મોડી નીકળી કે નિશાળે સમયસર પહોંચી ગઈ नहीं के पण नहीं आवे ते थी नहीं आवे शुं आवशे पण बराबर ने हूँ घरे थी मोड़ी निकली पण निशाळे समयसर पहोंची बराबर ने तो आपणे शेना उपर छेको मारशू शेना उपर मारशू अने के अने ते थी आ त्रणे उपर छेको मारी दीधो जवाब शुं आवशे पण હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી બરાબર સમજાઈ ગયું ઉદાહરણ બધા સ્ટુડન્ટ્સને ચલો હવે નંબર એક તેણે આકાશમાં વિમાન જોયું હવે અહીંયા પણ આપણને ચાર ઓપ્શન આપેલા છે તો જુઓ શું આવશે તેણે આકાશમાં વિમાન જોયું અને તે ખુશ થઈ ગયો
તેણે આકાશમાં વિમાન જોયું કે તે ખુશ થઈ ગયો કે તેણે આકાશમાં વિમાન જોયું પણ તે ખુશ થઈ ગયો જો અને તો નહીં આવે કે પણ નહીં આવે અને પણ નહીં આવે તો શું આવશે તેથી તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો બરાબર શું જવાબ આવશે આમાં તેથી તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો હવે બીજું હંસ કન્યાએ તેને કહ્યું અને તે ખૂબ જ સુંદર દેખાય છે તેથી તે ખૂબ સુંદર દેખાય છે કે પણ તે ખૂબ જ સુંદર દેખાય છે શું આવે હા અહીંયા કહ્યું છે ને તો શું આવશે કે હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે બરાબર તો શું જવાબ આવશે અહીંયા કે બાકી ત્રણેય શબ્દને આપણે ચેકી નાખશું શું કરશું ચેકી નાખશું બરાબર હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે ત્રીજું કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો અને ડોલમાં પાણી રહેશે નહીં કે ડોલમાં પાણી રહેશે નહીં તેથી ડોલમાં પાણી રહેશે નહીં કે પણ શું આવશે જવાબ પણ આવશે શું આવશે પણ કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં બરાબર શું જવાબ આવશે કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં સમજાઈ ગયું ચોથું રસ્તામાં કેળાની છાલ હતી અને તેનો પગ લપસી ગયો કે તેનો પગ લપસી ગયો પણ તેનો પગ લપસી ગયો કે તેથી તેનો પગ લપસી ગયો શું આવશે હા વિચારો શું જવાબ આવશે હા તેથી તો હવે આપણે આખું વાક્ય વાંચીએ રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો સમજાઈ ગયું તેથી તેનો પગ લપસી ગયો બરાબર હવે ચારે ચાર વાક્યો હું ફરીથી વાંચું છું જે સ્ટુડન્ટ્સને ન સમજાયું હોય એ બરાબર ધ્યાન આપશે ઓકે ચલો પહેલું શું છે તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો બીજું હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે ત્રીજું કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં ચોથું રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો બરાબર આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી કરીએ નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા પ્રશ્નો કરશું ઓકે જો સ્ટુડન્ટ્સ મેં તમને ગઈકાલના લેક્ચરમાં કીધું હતું રાજહંસ દોરાવ્યો હતો ને અને તમને દોરવાનું કીધું હતું કે તમારે રાજહંસ દોરવાનો છે અને મને સેન્ડ કરવાનો છે પરંતુ આટલા બધા સ્ટુડન્ટ્સમાંથી ફક્ત એક જ સ્ટુડન્ટ્સે રાજહંસ દોર્યો છે અને મને સેન્ડ કર્યો છે બરાબર તો એ સ્ટુડન્ટ્સ કોણ છે પોપટિયા મહંમદ મહેંદી બરાબર ને વેરી ગુડ બહુ જ સરસ દોર્યું છે એમણે બધા સ્ટુડન્ટ્સ તમને દેખાય છે ને જુઓ કેટલું સરસ દોર્યું છે જેમ મિસે શીખવાડ્યું હતું એવી જ રીતે દોરેલું છે વેરી ગુડ બેટા આવી જ રીતે વર્ક કરતા રહો ઓકે હવે નેક્સ્ટ લેક્ચરથી મને બધા સ્ટુડન્ટ્સનું વર્ક જોઈએ છે
બરાબર. ચલો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું. ત્યાં સુધી બધા સ્ટુડન્ટ્સને થેન્ક યુ સો મચ. ખુદા હાફિઝ. બાય બાય. ટેક કેર. સ્ટે હોમ. સ્ટે સેફ.